મીના એક ઝટપટ શીખ્યા ભણવાના ચટપટ ઉપાય, હોય પહેલી જો ઉકેલ ભી મીના પાસે છે એની ચાવી. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌ જીવન ચકું ચપળ છે આપણી મીના. અંગ્રેજી કે તાતાધીન ના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘર સવાલ મીના કરજે બધ ખુશહાલ. ભણો ભણાવો, દાદા પીને, રમો ગાઓ, ઘડી મળીને, સરળ બનાવે સૌ જીવન ચતુર ચપળ છે આપણી મીના. નમસ્તે મિત્રો, ભાઈ મેં બાળપણમાં એક રાજાની વાર્તા વાંચી હતી જે વાત વાતમાં કહેતો હતો, અસંભવ કંઈ પણ નથી, બધું જ થઈ શકે છે. હવે તમે વિચારતા હશો કે હું તમને આ વાત શા માટે કરું છું, હે ને? ભાઈ મીનાની મિત્ર રોશનીના પિતાજી પણ વાત વાતમાં આમ જ કહે છે, બધું થઈ શકે છે, કંઈ મુશ્કેલ નથી. ચાલો આજે હું તમને રોશનીના પિતાજી સાથે મળાવું છું. શું કહ્યું? મીનાને મળવું છે? અરે ભાઈ મીના પણ રોશનીના ઘરમાં છે, ત્યાં જુઓ. પણ આ મીના અને રોશની ઘડી ઘડી સાબુથી પોતાના હાથ શું કામ ધોઈ રહી છે? આવો જરા જોઈએ તો. ઓહો રોશની, આ હળદરનો રંગ તો નખમાંથી છૂટી જ નથી રહ્યો. રોશની, રોશની બેટા. નમસ્તે કાકા. અરે મીના, તું ખુશ રે બેટા, પણ તું આટલી વહેલી સવારે? કાકા, મારી માએ કાકી માટે થોડા મસાલા મોકલ્યા હતા, એ જ આપવા આવી હતી. એ જ આપવા આવી હતી, જીરું હળદર લાવી હતી. ભાઈ તારી કાકી તો એક બે દિવસ માટે પોતાની માને ત્યાં રોકાવા ગઈ છે. હા, રોશનીએ મને હમણાં જ કહ્યું. અરે, તમારા બંનેના નખ પર આ પીળો રંગ કેવી રીતે લાગ્યો? બાપુજી, એ તો થોડી હળદર જમીન પર ડોળાઈ ગઈ હતી, મીના અને મેં ઉપાડી, પણ હવે એનો પીળો રંગ અમારા નખમાંથી છૂટી જ નથી રહ્યો. હવે અમે શું કરીએ બાપુજી? આમ ઉદાસ કેમ થાવ છો બાળકો? બધું થઈ શકે છે, કઈ મુશ્કેલ નથી. આ પીળા ડાઘોને કાઢશે આ લીંબુ. લીંબુ? આલો, મેં આ લીંબુને કાપ્યું. હા, આલો બાળકો, બંને પોતપોતાના નખો પર આ લીંબુ ઘસી લો, પછી જોજો. અરે વાહ મીના, દાગ તો નીકળી ગયા. હા રોશની, મારા પર. જોયું, મેં કહ્યું તું ને કે બધું થઈ શકે છે, હા, કઈ મુશ્કેલ નથી. કઈ મુશ્કેલ નથી, કાકાએ સાચી વાત કહી. પણ બાપુજી, હજી એક મુશ્કેલ કામ છે. એ શું રોશની? આપણી ઘડિયાળ જુઓ. હા હા, 7:45 વાગ્યા છે. ઘડિયાળ જોઈને સમય કહેવો કોઈ મુશ્કેલ કામ છે? બાપુજી, આજે શાળામાં પીટીએમ છે અને તમારે અમારી શિક્ષિકાબેનને મળવા આવવાનું છે. ઓહો, હું તો ભૂલી જ ગયો હતો. હવે આપણે 15 મિનિટમાં કેવી રીતે પહોંચીશું? હાથ ધોવામાં પણ કેટલો વખત ચાલ્યો ગયો. ચિંતા કેમ કરો છો બાળકો, બધું થઈ શકે છે, કઈ મુશ્કેલ નથી. ચાલો આપણે ત્રણે જલ્દી જલ્દી ભાગીએ. મીના, રોશની અને પિતાજી ત્રણે શાળાની તરફ ભાગ્યા. મીના, તારા માં બાપુજી નહીં જાય શિક્ષિકા બહેનને મળવા? કાકા, માં બાપુજી પછીથી આવશે. કેમ ભાઈ, પછી કેમ? કેમ કે બેને એમને 8:30 વાગે આવવાનું કહ્યું છે. બાપુજી, આજે 8 વાગવામાં કેટલો સમય બાકી છે? હજી પૂરી 10 મિનિટ બાકી છે રોશની. એક કામ કરીએ, પેલા નાના રસ્તાથી જઈએ, જલ્દી જલ્દી પહોંચી જઈશું. પુલ પાર કરતા જ સામે શાળા. લ્યો ભાઈ, છેવટે મીના, રોશની અને રોશનીના પિતાજી બરાબર 8 વાગે શાળાએ પહોંચી જ ગયા. નમસ્તે બેન. નમસ્તે ભાઈ. બેન, આજે તો ઘણા બાળકોના માતા પિતાને તમે મળવા આવવાનું કહ્યું હતું ને? જી હા ભાઈ. પણ અહીંયા તો થોડા જ બાળકો છે ને, કોઈના માતા પિતા પણ દેખાતા નથી. હવે શું કહું ભાઈ, પાછલા થોડા મહિનાથી બહુ થોડા બાળકો શાળામાં આવી રહ્યા છે. જે આવે છે તેમના માતા પિતાને શાળામાં કોઈ રુચિ જ નથી. ના તો તેઓ બેનને મળવા માંગે છે અને ના તો તેઓ શાળાના કોઈ કાર્યક્રમમાં ભાગ લે છે. આ તો બહુ ખોટી વાત છે બેન. બેનને મળવા અને તેમની સાથે વાતચીત કરવા તો દરેક બાળકના માતા પિતાએ આવવું જ જોઈએ. નહીતર તેમને ખબર કેમ પડે કે તેમનું બાળક અભ્યાસ ખેલકૂદમાં કેવું છે?
અને જ્યારે તેમને આ વાતની ખબર જ ન પડે તો તેઓ પોતાના બાળકના વિકાસમાં પોતાનું યોગદાન પણ નહીં આપી શકે. આ બાબતમાં તો કંઈક કરવું જ પડશે. બેન, મારા બાપુજી પણ મારી માને કાલે આ જ કહેતા હતા કે આજકાલ ઘણા મા બાપ પોતાના બાળકોને શાળાએ નથી મોકલતા. પણ કંઈક તો કરવું પડશે. જો મારી પાસે સમય હોત તો હું ઘરે ઘર જઈને દરેક બાળકના માતા પિતા પાસે જઈને આ પ્રાર્થના કરત કે તેઓ પોતાના બાળકોને શાળા મોકલે અને પોતે પણ શાળાના કાર્યક્રમમાં ભાગ લે. બધું થઈ શકે છે, કઈ મુશ્કેલ નથી બેન. માં, બાપુજી. નમસ્તે બેન. નમસ્તે ભાઈ. હમણાં મીના તમારી જ વાત કરતી હતી. અચ્છા, શું કહેતી હતી મીના દીકરી? બેને મીનાના માતા પિતાને પૂરી વાત કરી, જેને સાંભળીને મીનાના પિતાજીએ કહ્યું, બેન, ઘણા લોકોને તો પોતાના કામકાજમાંથી ફુરસદ જ નથી મળતી. બાળકોના ભવિષ્યથી વધારે જરૂરી કયું કામ છે? તું સાચું કહે છે મીનાની માં. માતા પિતાના શાળામાં આવવાથી તેમના શિક્ષક સાથે વાતચીત કરવાને કારણે ઘણા ફાયદા છે. સાચું કહ્યું મીનાના પિતાજી. આનાથી ફક્ત તેમને પોતાના બાળકોના અભ્યાસ વિશે જાણકારી જ નથી મળતી, પણ બાળકોનું મનોબળ પણ વધે છે. જી ભાઈ, શાળાની ગતિવિધિઓમાં ભાગ લેવાથી સૌનો ફાયદો છે, શાળાનો, ગામનો અને બાળકોનો. આપણે સહુએ મળીને ગામવાળાઓને આ વિશે સમજાવવું જોઈએ. મીનાના માતા પિતા અને રોશનીના પિતાએ એવો નિર્ણય લીધો કે તેઓ ત્રણેય પૂરા ગામમાં ફરીને દરેક બાળકના માતા પિતાને બાળકોના શાળા જવાના ફાયદા સમજાવશે. પૂરા એક મહિના સુધી ત્રણેય જણાએ બધા માતા પિતા સાથે વાત કરી અને તેમને શાળાના કાર્યક્રમોમાં ભાગ લેવાના ફાયદાઓ સમજાવ્યા. અને આગલા મહિને જ્યારે બેને બધા બાળકોના માતા પિતાને મળવા માટે શાળામાં બોલાવ્યા. જી બહેન, હું તમારી વાત સમજી ગયો. આજથી હું પણ ખેતરમાંથી આવ્યા પછી મારા પપ્પુને ભણાવીશ. અચ્છા બેન, નમસ્તે. નમસ્તે. નમસ્તે બેન. હવે અમારો નંબર છે ને? નહીં ભાઈ, ઘણા બાળકોના માતા પિતા તમારાથી ઘણા પહેલા આવેલા છે. પહેલા તેમને મળી લઉં, તમારે હજી થોડી રાહ જોવી પડશે. કઈ વાંધો નહીં બેન, અમે તમને મળીને જ જઈશું. જોયું મીનાના બાપુજી, આપણી મહેનત આખરે સફળ થઈ. કાકા, બાપુજી, બેને તમને બંનેને આભાર કહ્યું છે અને એમણે એ પણ કહ્યું છે કે તમે બંને જણે બહુ જ મુશ્કેલ કામ કરીને બતાવ્યું છે. જોયું મીના, હું નહોતો કહેતો, બધું થઈ શકે છે, કઈ મુશ્કેલ નથી. ભાઈ વાહ, રોશનીના પિતાની વાત એકદમ સાચી છે, બધું થઈ શકે છે, કઈ મુશ્કેલ નથી. ચાલો જરા જોઈએ કે આજે મીના અને મીઠુ શું નવું કરે છે. કોઈ કાર્યક્રમ હોય કે પછી જ્યારે બેન બોલાવે, દરેક બાળકના માતા પિતા શાળાએ જરૂર આવે. અરે વાહ, મીના અને મીઠુએ કેટલી સુંદર કવિતા બનાવી છે. ચાલો હવે એક મજાનું ગીત સાંભળીએ.
ગીત સાંભળીને તો મજા આવી ગઈ. હવે ક્યાં જઈએ? બોલો બોલો. બિલકુલ સાચું, હવે આપણે જઈશું રમવા મીનાના વર્ગમાં. બાળકો, આજની રમત છે બહુ મજાની. ભીત ખોલવાનું છે આપણે તીનું, જે બેઠો છે વચમાં છુપાઈને. હું તમને બધાને ચાર નામ બતાવીશ. બધાના અંતમાં મહેલ છે. એ ચારમાંથી એક નામ એવું છે જે બાકી ત્રણથી અલગ છે. બસ તમારે એ જ અલગ નામ મને કહેવાનું છે. તો શરૂ કરીએ આજની રમત. એ ચાર નામ છે તાજમહેલ, હવા મહેલ, જળ મહેલ અને મુમતાઝ મહેલ. ફરીથી કહું, તાજમહેલ, હવા મહેલ, જળ મહેલ અને મુમતાઝ મહેલ. હવે બોલો કોણ વચમાં છુપાયેલું છે? હવા મહેલ. કેવી રીતે દીપુ? એ તો બેન મને ખબર નથી. ચાલો ચાલો જલ્દીથી વિચારો. તાજમહેલ, હવા મહેલ, જળ મહેલ અને મુમતાઝ મહેલ. હું સમજી ગઈ બેન. હા હા મીના બોલ. મુમતાઝ મહેલ. સાચો જવાબ. પણ મીના એ તો બતાવ કે મુમતાઝ મહેલ, તાજમહેલ, હવા મહેલ અને જળ મહેલ થી અલગ કેમ છે? બેન, આગ્રા નો તાજમહેલ, જયપુર નો હવા મહેલ અને જળ મહેલ મકાનો ના નામ છે, જ્યારે કે મુમતાઝ મહેલ એક રાણી નું નામ છે. બિલકુલ ઠીક. બાળકો, ખબર છે મુગલ બાદશાહ શાહજહાએ એમની બેગમ મુમતાઝ મહેલ ની યાદ માં એક બહુ સુંદર મહેલ બનાવડાવ્યો હતો, જે પૂરી દુનિયામાં પ્રખ્યાત છે. અને તે મહેલ નું નામ છે તાજમહેલ. શાબાશ. તો મજા આવી બાળકો? હા બેન. તો તમને પણ મજા આવી ને? તો ઠીક છે, જલ્દી મળીશું એક નવી વાર્તા, નવા ગીત અને નવી રમત સાથે. ત્યાં સુધી તમારી પ્યારી મીનાને ચિઠ્ઠી લખવાનું નહીં ભૂલતા, ભલે તમારી સલાહ હોય, તમારા વિચારો હોય કે તમારા અનુભવો. અને મારું સરનામું છે મીનાની દુનિયા, ગર્લ્સ એજ્યુકેશન યુનિટ, ગુજરાત કાઉન્સિલ ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન, સર્વ શિક્ષા અભિયાન, સેક્ટર 17, ગાંધીનગર, ગુજરાત. ટોલ ફ્રી નંબર 1800-233-7965. ઈમેલ આઈડી gujkendraspo@gmail.com. વેબસાઇટ www.ssagujarat.org. અંગ્રેજી કે તાતા ધીન ના હોય, ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘર સવાલ, મીના કરજે બદખુશ હાલ. ભણો ભણાવો, દાદા પીને ભણો, મળી મળીને સરળ બનાવે, સૌનું જીવન ચતુર ચપળ છે આપણી.